શ્રી કૃષ્ણ બધાને, આજે આપણે ધોરણ 5 વિષય પર્યાવરણ એટલે કે આસપાસ એમનો પાઠ 3 સ્વાદથી પાચન સુધી ભાગ 3 એના વિશે આપણે અભ્યાસ કરીશું. તો વિદ્યાર્થી મિત્ર, ભાગ 2 ની અંદર આપણે શીખી ગયા કે ખોરાક છે એને સારી રીતે ચાવવામાં આવે તો આપણા શરીરની અંદર જે ખોરાક છે એ આપણને પચાવવામાં સરળતા રહે છે, એ આપણે પ્રવૃત્તિ દ્વારા શીખાતા. ત્યાર પછી બધા સ્વાદ છે, જે 6 પ્રકારના સ્વાદ છે, એ બધા સ્વાદનું અલગ અલગ મહત્વ છે, એ બધા સ્વાદની અંદર ભિન્નતા જોવા મળે છે, એની ચર્ચા આપણે ભાગ 2 અંદર કરી હતી. અને તમને એવું પૂછવામાં આવ્યું હતું કે ઘણા બધા સ્વાદ એવા છે, ઘણી બધી વસ્તુ એવી છે કે એનો સ્વાદ છે કહેવામાં આપણને મુશ્કેલી પડતી હોય છે, જેમ કે કાકડી. ત્યાર પછી આપણે આજે ભાગ 3 અંદર જોઈએ તો વિદ્યાર્થી મિત્ર, તમને ચર્ચા કરવાનું કીધું છે કે શું ઘરમાં તમને કોઈએ ધીમે ધીમે અને સારી રીતે ખોરાક ચાવવાનું કહ્યું છે અને જેથી ખોરાક સારી રીતે પચી જાય, આવું તમને કોઈએ ઘરની અંદર ક્યારે કીધું છે? તો ઘણી વખત તમે જમતા હોય અને તમારા દાદા દાદી છે અથવા તો મમ્મી પપ્પા છે, તમને ઘણી વખત કહેતા હોય છે કે બેટા ખોરાક છે એ ચાવીને ખાવો જોઈએ અથવા તો ધીમે ધીમે ખાવો જોઈએ, જેથી ખોરાક પચાવવામાં આપણને સરળતા રહે છે. તો તમને પણ ઘણી વખત કોઈએ ઘરમાં કીધું હશે. ત્યાર પછી તમે લીલા જામફળ જેવી સખત વસ્તુ ખાતા હોય એવી કલ્પના કરો કે તમે એક ટુકડો કાપી અને મોંમાં ગળી જાઓ ત્યાં સુધી કેવા પ્રકારનો બદલાવ આવે છે. કોઈ પણ કઠણ વસ્તુ છે તો એ આપણને ખબર જ છે કે કઠણ વસ્તુ છે એ આપણે મોંની અંદર વધુ વખત ચાવવી પડે છે, અને જો કોઈ પચી વસ્તુ હોય તો આપણે સરળતાથી ગળે ઉતારી શકીએ છીએ. તો અહીંયા તમને જામફળની વાત કરી છે મિત્ર, તો જામફળ છે એ એકદમ કેવું હોય છે? તો કે થોડો કડક હોય છે, કઠણ હોય છે. તો એ તમે જે ટુકડો છે જામફળનો એ મોંમાં મૂકો છો અથવા તો જામફળ ખાવો છો ત્યારે ડાયરેક્ટ છે મોંની અંદર 2-3 વખત ચાવી અને ડાયરેક્ટ ગળે ઉતારી શકતા નથી, એને ખૂબ સારી રીતે ચાવવું પડે છે. અથવા તો કોઈ પણ કઠોળ હોય, એવી કોઈ પણ કઠણ વસ્તુ છે કઠોળ, એ તમે લ્યો તો એ વસ્તુ છે તમે સરળતાથી ચાવી શકો નહીં, એને વારંવાર ચાવવામાં આવે તો એ તમે ચાવી શકો છો. હવે કઠોળ છે વિદ્યાર્થી મિત્ર, એ આપણા શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે, એટલા માટે હંમેશા છે કઠોળનું શાક છે એ પણ તમારે ખાવું જોઈએ. હવે વિચારો આપણા મોંમાં લાળ રસ છે, આપણે લાળ રસની વાત આગળ ભાગ 2 અંદર કરી હતી. તો મિત્ર, લાળ રસ છે એ શું કાર્ય કરે છે? તો જે લાળ રસ છે આપણા મોંની અંદર, એ જ્યારે આપણે ખોરાક ખાઈએ છીએ ત્યારે ખોરાકની અંદર ભળે છે અને ખોરાક છે એ પચાવવામાં આપણું મદદરૂપ બને છે. ખોરાક છે એ લાળ રસ સાથે ભળે એટલે ચીકણો બને છે અને સરળ ઝડપથી છે શરીરની અંદર પહોંચી જાય છે અને પચી પણ જાય છે. ત્યાર પછી જુઓ વિદ્યાર્થી મિત્ર, તમને એક ચિત્ર આપેલું છે અને એ ચિત્રની અંદર તમારે પાચનતંત્રના જે અંગો છે, પાચનતંત્રના જે અંગો છે કયા કયા અંગો છે? તો કે મો, અન્નળી, જઠર, નાનું આંતરડું, મોટું આંતરડું, જે આ બધા અંગો છે એ પાચનતંત્રના અંગો છે. આ અંગો છે એ પાચ આપણા શરીરની અંદર ક્યાં આવેલા છે એ તમારે આ ચિત્રની અંદર દર્શાવવાના છે. ત્યાર પછી જુઓ વિદ્યાર્થી મિત્ર, કે તમને એવું કીધું છે, ક્યારેક તમને તમારી સાથે એવું બન્યું હશે કે મમ્મી ઘરે ન હોય, બહાર ગઈ હોય અને મમ્મીને આવતા વાર લાગે અને તમને ખૂબ જ ભૂખ લાગી ગઈ હોય, તો ત્યારે તમારું વર્તન કેવું હશે? તમારા શરીરની અંદર શું ફેરફાર થાય છે? કે તમને અતિ ભૂખ લાગી છે, ઘરે કોઈ છે નહીં અને જમવાનું પણ નથી, તો ત્યારે તમારું વર્તન કેવું છે એવું તમને પૂછવામાં આવ્યું છે. તો બધાનું અલગ અલગ થશે. ક્યારેક કોઈક વ્યક્તિને બહુ ભૂખ લાગે તો એ રડવા લાગે છે અને ઘણાને ખૂબ જ ગુસ્સો આવે છે, અથવા તો ઘણી વ્યક્તિ એવું હોય કે એમને પેટમાં દુખવા મળે, જેમ ઝડપથી જમવાથી પણ પેટમાં દુખે છે એવી રીતે ભૂખ લાગી હોય અને જમવા ન મળે તો પણ પેટમાં દુખતું હોય છે, અને ઘણી વ્યક્તિ છે એમને માથું દુખે છે. તો આમ બધી વ્યક્તિઓ છે એનો અલગ અલગ થતું હોય છે, કોઈને પેટમાં દુખે, કોઈને માથું દુખે, તો કોઈને રડવું આવે છે, કોઈ એકદમ થાકી જાય અને બેસી જાય છે, કોઈ જ કામ કરી શકતા નથી, ભૂખા પેટે વજન ન થાય આવી કહેવત તમે સાંભળી હશે. એટલે કે ભૂખ લાગે ત્યારે વ્યક્તિ છે અલગ અલગ પ્રકારનું વર્તન કરે છે, અથવા તો એ થાકી જાય છે અને નીચે બેસી જાય છે, એનાથી કાંઈ કામ થતું નથી. એટલે કે દરેક વ્યક્તિ છે એને અલગ અલગ થતું હોય છે. ત્યાર પછી જુઓ મિત્ર, કે તમને એવું પૂછવામાં આવ્યું છે કે શું તમે 2 દિવસ છે પાણી પીધા વગર રહી શકો છો?
2 દિવસ પાણી પીધા વગર રહી શકો છો, અથવા તો તમે જે પાણી પીવો છો એ પાણી છે ક્યાં જાય છે તમારા મતે? તો વિદ્યાર્થી મિત્ર, આપણા શરીરની અંદર જે શારીરિક ક્રિયાઓ થાય છે એના માટે પાણી ખૂબ જરૂરી છે. પાણી પીધા વગર 2 દિવસ તો શું આપણે 2-3 કલાક સુધી પણ રહી શકતા નથી. એટલે કે પાણી છે એ આપણા શરીરની અંદર અગત્યનો ભાગ ભજવે છે. પાણી પીધા વગર કોઈ પણ વ્યક્તિ છે એ જીવી શકે નહીં. અને આપણા શરીરની અંદર જે શારીરિક ક્રિયાઓ થાય છે એની અંદર જે પાણી વપરાય છે એના સિવાયનું જે વધારાનું પાણી છે એ પરસેવા દ્વારા આપણને શરીરની અંદર જે પરસેવો વરે છે અથવા તો જે પેશાબ છે એ પેશાબ દ્વારા શરીરની અંદર જે વધારાનું પાણી છે એ બહાર નીકળતું હોય છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્ર, એક વાર્તા સરસ મજાની કીધી છે, તો તમને વાર્તા સાંભળવી તો ગમતી જ હશે. તો સાનિયા નામની એક છોકરી છે, એમની વાર્તા છે. જોઈએ સાનિયા શું કહે છે. તો કે સાનિયા નામની છોકરી છે, એને ગ્લુકોઝ આપવામાં આવે છે. હવે ગ્લુકોઝ શબ્દ છે એનાથી તમે પરિચિત હશો. તો સાનિયા છે ખૂબ જ બીમાર હતી, આખો દિવસ તેને ઉલટી અને ઝાડા હતા. સાનિયા નામની છોકરી છે એ બીમાર પડે છે. શું થાય છે એમને? તો કે ઝાડા ઉલટી થઈ જાય છે, આખો દિવસ સતત ઝાડા અને ઉલટી રહે છે. તે જે ખાય છે એ ઉલટી દ્વારા એમને બહાર નીકળી જાય છે. પછી એના પિતા છે એને મીઠા અને ખાંડનું દ્રાવણ કરીને આપે છે. તો વિદ્યાર્થી મિત્ર, તમારા મનમાં એ પ્રશ્ન થશે કે આ દ્રાવણ એટલે શું? તો કે મીઠા અને ખાંડનું દ્રાવણ, એટલે દ્રાવણ શબ્દ છે તમારા માટે નવો શબ્દ છે, પણ મીઠા અને ખાંડનું દ્રાવણ તમે ઘણી વખત પીધેલું છે. એટલે કે શરબત તો તમે દરરોજ પીવો જ છો. તો કે જે શરબત છે એને આપણે મીઠા અને ખાંડનું દ્રાવણ પણ કહી શકીએ છીએ. તેના પિતા છે એ સાનિયાને મીઠા અને ખાંડનું દ્રાવણ આપે છે, એટલે કે શરબત આપે છે. સાંજ સુધીમાં તો સાનિયા છે એ ખૂબ જ નબળી થઈ જાય છે, એટલે કે એનું શરીર છે ખૂબ જ નબળું પડી જાય છે, એટલે ચક્કર આવવા લાગે છે. શું થાય છે? એ કાંઈ ખાતી નથી અને જે ખાય છે એ નીકળી જાય છે, એટલા માટે એમના શરીરમાં કાંઈ શક્તિ રહેતી નથી અને ચક્કર આવે છે, અશક્તિ આવી જાય છે. એટલા માટે એને ડૉક્ટર પાસે લઈ જવામાં આવે છે અને જેવી ઊભી થવા જાય છે તો નીચે પડી જાય છે. એટલે એના પિતા છે એને ટેકો આપી હાથ પકડી અને દવાખાને લઈ જાય છે, ડૉક્ટર પાસે લઈ જાય છે. હવે ડૉક્ટર કહે છે કે સાનિયાને હોસ્પિટલમાં દાખલ કરવી પડશે. શું કહે છે ડૉક્ટર? કે એ વધારે બીમાર છે એટલા માટે એમને તમારે દાખલ કરવી પડશે. તેને ગ્લુકોઝની બોટલ ચડાવવાની જરૂર છે. શું કહે છે? કેમ કે એને આખો દિવસ છે કંઈ ખાધું નથી અને જે ખાય છે એ ઉલટી દ્વારા બહાર નીકળી જાય છે. એટલા માટે ડૉક્ટર એમ કહે છે સાનિયાને દાખલ કરવી પડશે અને એને ગ્લુકોઝ છે એની બોટલ પણ ચડાવવી પડશે. હવે સાનિયા છે વ્યાકુળ થઈ જાય છે. શું કામ? તો કે એને ડૉક્ટરે એને દાખલ થવાનું કીધું. કોઈ પણ વ્યક્તિ છે એને હોસ્પિટલમાં દાખલ થવું ગમતું હોતું નથી, એટલા માટે સાનિયા છે એ પણ વ્યાકુળ થઈ જાય છે. અને સાનિયાને ગ્લુકોઝ શબ્દ છે એ તો પણ સાંભળ્યો હતો, પણ એ ગ્લુકોઝની બોટલ કેવી છે એ એમને જોઈ નહોતી. હવે તેને ખબર હતી કે રમતના જે લેક્ચર હોય છે, રમતનો આપણે જે આઉટડોર કહીએ છીએ જે રમતનો લેક્ચર છે, એમના વખતે શિક્ષક છે એ ગ્લુકોઝ આપતા હતા બધા વિદ્યાર્થીઓને. એટલે એને ગ્લુકોઝ તો જોયું હતું, ગ્લુકોઝ શબ્દ પણ સાંભળ્યો હતો, પણ ગ્લુકોઝની બોટલ કેવી હોય છે એના વિશે કાંઈ એને ખ્યાલ નથી. તો વિદ્યાર્થી મિત્ર, સાનિયાની જેમ તમે પણ ગ્લુકોઝ શબ્દ છે એનાથી તો પરિચિત હશો જ. સાનિયા છે એમને ગ્લુકોઝ શબ્દથી પરિચિત હતી. શું કામ? તો કે રમતના શિક્ષક છે જ્યારે એ રમત માટે બહાર લઈ જતા ત્યારે બધા વિદ્યાર્થીઓને ગ્લુકોઝનો એક એક ગ્લાસ આપતા, જેથી કરી અને જે આપણે જ્યારે રમત રમતા હોઈએ છીએ ત્યારે આપણને ખબર જ છે કે આપણા શરીરમાંથી પરસેવો છે એ બહાર નીકળે છે, એટલે કે પરસેવા દ્વારા આપણા શરીરની અંદર પાણી છે એ બહાર નીકળે છે, એટલે પાણીની ઘટ થઈ જાય છે, એટલે કે આપણા શરીરની અંદર પાણી ઓછું થઈ જાય છે. તો ગ્લુકોઝ છે એની બોટલ પીવાથી, એનું ગ્લુકોઝવાળું પાણી પીવાથી આપણા શરીરની અંદર શક્તિ રહે છે. એટલા માટે સાનિયાને એના જે રમતના શિક્ષક હોય છે જ્યારે બહાર રમવા લઈ જાય છે ત્યારે ગ્લુકોઝવાળું પાણી આપતા, એટલા માટે સાનિયા છે એ ગ્લુકોઝ શબ્દથી પરિચિત હતી. પરંતુ ડૉક્ટર એને સમજાવે છે કે તારું પેટ ઠીક નથી. શું કહે છે? સાનિયાને કહે છે બેટા તારું પેટ છે એ ઠીક નથી, તારું શરીર કંઈ ખાવા માટે ખાવા પીવાનું છે એ અંદર રાખતું નથી. શું કહે છે ડૉક્ટર? કે તારું શરીર છે એ ખાવા પીવાનું કાંઈ અંદર રાખતું નથી, એટલે કે જે સાનિયા જે ખાય છે એ ઉલટી દ્વારા બહાર નીકળી જતું હોય છે, એટલા માટે શરીર નબળું પડી ગયું છે. અને ગ્લુકોઝની બોટલ જમ્યા વગર પણ તને સરસ રીતે, એટલે કે તને સરસ તાકાત મળશે, તારું શરીર છે એ ઠીક થઈ જશે. તું જમીશ નહીં, છતાં પણ જો તું ગ્લુકોઝની બોટલ લે તો તારું શરીર છે એ ઠીક થઈ જશે અને તને શક્તિ પણ
આવશે, આવું ડોક્ટર છે એ સાનિયાને સમજાવે છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્ર વાત કરો અને ચર્ચા કરો એમાં જુઓ તમે કે શું તમને યાદ છે કે તમે ધોરણ 4ની અંદર મીઠા અને ખાંડનું દ્રાવણ બનાવ્યું હતું. તો વિદ્યાર્થી મિત્ર તમને યાદ હોય તો આપણે ધોરણ 4માં હતા ત્યારે પણ આપણા સ્કૂલની અંદર મીઠા અને ખાંડનું દ્રાવણ બનાવી અને ક્લાસના બધા જ વિદ્યાર્થીને આપણે આપ્યું હતું. તો તમે યાદ કરો તો તમને યાદ આવી જશે કે આપણે એવું ક્યારે કર્યું હતું કે શરબત બનાવી અને બધા વિદ્યાર્થીઓને આપણે આપ્યો હતો. તો સાનિયાના પિતાએ પણ તે જ બનાવ્યું છે અને આપ્યું છે. તમારા મતે જેને ઉલટી અને ઝાડા થાય તેને આવું કેમ આપવામાં આવે છે? તો આ મીઠા અને ખાંડનું જે દ્રાવણ છે એ ઝાડા ઉલટી જેને થયા હોય એ વ્યક્તિને શું કામ આપવામાં આવે છે? તો કે સ્વાભાવિક રીતે ઝાડા ઉલટી થાય એટલે એ જે જમે છે એ બધું બહાર નીકળી જાય છે, તો એના શરીરની અંદર અશક્તિ આવી જાય છે. તો આ મીઠા અને ખાંડનું જે દ્રાવણ છે એ જો આપવામાં આવે એ વ્યક્તિ પીવે તો એના શરીરની અંદર થોડીક શક્તિ રહે છે, તાકાત રહે છે. એટલા માટે ખાંડ અને મીઠાનું જે દ્રાવણ છે, જે શરબત છે, એ બીમાર વ્યક્તિને ઝાડા ઉલટી થયા હોય એ વ્યક્તિને આપવામાં આવે છે. હવે ત્યાર પછી જો વિદ્યાર્થી મિત્ર કે તમને થોડાક પ્રશ્ન આપવામાં આવ્યા છે, એ પ્રશ્નના જવાબ છે એ તમારે જાતે લખવાના છે. તો જોઈએ આપણે કે પ્રશ્ન છે એ શું કહેવા માંગે છે. તો કે તમે ક્યારે પ્રાથમિક સારવાર પેટીમાંનું ગ્લુકોઝ ચાખ્યું છે? વિદ્યાર્થી મિત્ર તમને પૂછવામાં આવ્યું છે કે ગ્લુકોઝ છે એ તમે ક્યારે ચાખ્યું છે? તો જો ચાખ્યું હોય તેમનો સ્વાદ કેવો છે એ તમને ખ્યાલ હશે, અને ન ચાખ્યું હોય તો તમે તમારા મમ્મી પપ્પાને પૂછી અને એનો સ્વાદ છે એ લખી શકો છો. તો ગ્લુકોઝ છે એનો સ્વાદ કેવો થશે વિદ્યાર્થી મિત્ર? તો કે ચાખ્યું હશે એને ખબર હશે કે થોડો ગળ્યો સ્વાદ હોય છે, અને જ્યારે પીવો છો ત્યારે તમને શરીરની અંદર ઠંડકનો પણ અનુભવ થતો હોય છે. તમને અથવા તમારા કુટુંબના કોઈ સભ્યને ગ્લુકોઝની બોટલ છે ત્યારે આપવામાં આવી છે? તો તમારા કુટુંબના સભ્યોમાંથી કોઈ પણ સભ્ય છે બીમાર પડ્યું હોય અને દવાખાને ગયા હોય તો ડૉક્ટર છે એમને ઘણી વખત ગ્લુકોઝની બોટલ આપતા હોય છે, અથવા તો દવાખાનાની અંદર જ ગ્લુકોઝના બોટલ છે એ ચડાવવામાં આવતી હશે, એવું તમે ક્યારે જોયું હશે. હવે સાનિયાના શિક્ષક છે વિદ્યાર્થીઓને જ્યારે રમત રમાડવા માટે બહાર મેદાનમાં લઈ જતા ત્યારે ગ્લુકોઝની બોટલ શું કામ આપતા? તો કે આપણે આગળ ચર્ચા કરી એ જ પ્રમાણે કે જ્યારે રમત રમી છીએ ત્યારે આપણા શરીરની અંદર જે પરસેવો છે એ બહાર નીકળે છે, એટલે કે આપણા શરીરની અંદર જે પાણી છે એ ઘટી જાય છે. જો ગ્લુકોઝની બોટલ એટલે કે ગ્લુકોઝવાળું પાણી પીવામાં આવે તો આપણને તાકાત રહીએ છીએ અને આપણે વ્યવસ્થિત રમી શકીએ છીએ, આપણા શરીરની અંદર શક્તિ રહીએ છીએ. એટલા માટે સાનિયાના જે શિક્ષક છે એ રમત રમતી વખતે એટલે કે રમત બહાર લઈ જતી વખતે બધા વિદ્યાર્થીઓને ગ્લુકોઝ આપતા હતા. હવે વિદ્યાર્થી મિત્ર એક પ્રવૃત્તિ આપેલી છે કે મસ્ત ખાવો અને સ્વસ્થ રહો. જો આપણે સારું સારું ખાઈએ એટલે કે બધા જ પ્રકારનો ખોરાક લઈએ, સારું સારું એટલે કે બહારની વસ્તુ તમને નથી કીધી કે જે દરરોજ હોટલ રેસ્ટોરન્ટ કે કોઈ પણ રેકડીઓ છે એની વસ્તુ ખાવાની વાત નથી કરી. આવી વસ્તુઓ જો આપણે દરરોજ બહારની વસ્તુ ખાઈએ તો આપણું શરીર છે એ બગડે છે, આપણે સ્વાસ્થ્ય છે એ ખરાબ થાય છે અને આપણે બીમાર પડીએ છીએ. પણ સારું સારું અને મસ્ત એટલે કેવું ખાવાની વાત કરી છે કે જે આપણા શરીર માટે સારું છે, જીભને સારું લાગે એવી વાત નહીં. જીભને તો થોડોક સમય માટે ખાવો છો એટલા જ પૂરતું સારું લાગશે, પણ જે શરીર માટે સારું છે એવા ખોરાકની વાત કરી છે. તો કે બધા જ પ્રકારના ફ્રૂટ છે અથવા તો બધી જ પ્રકારની જે શાકભાજી છે જે આપણે રોજિંદા જીવનની અંદર લઈએ છીએ અને લેતા હોઈએ છીએ, તો એ દરરોજ છે અલગ અલગ શાકભાજી ખાવા જોઈએ અને અલગ અલગ સ્વાદ છે બધો સ્વાદ લેવો જોઈએ. એક જ પ્રકારનો સ્વાદ લઈએ તો પણ આપણું શરીર છે એ સારું રહીએ નહીં. એટલા માટે આપણા શરીરને જો તમારે સ્વસ્થ રાખવું હોય, તંદુરસ્ત રાખવું હોય તો અલગ અલગ ફ્રૂટ છે, અલગ અલગ શાકભાજી છે, કાચું છે, આ બધું છે ખોરાકની અંદર આપણે ફરજિયાતપણે લેવું જ પડે, તો જ આપણું શરીર છે એ સારું રહે. તો વિદ્યાર્થી મિત્ર તમને અહીંયા જે ચિત્ર આપવામાં આવેલ છે બધા ફ્રૂટના ચિત્ર છે, તો એ બધા ફ્રૂટ અને શાકભાજી પણ છે. તો તમે બધા એ ચિત્ર જોઈ અને ઓળખી શકો કેમ કે તમે હવે મોટા થઈ ગયા છો, ધોરણ 5ની અંદર આવી ગયા છો, એટલે ફ્રૂટ જોઈને કહી શકો કે આ કયું ફ્રૂટ છે. તો આપણે થોડાક ફ્રૂટ વિશે જોઈએ, બાકીના બીજા ફ્રૂટ છે એના નામ તમારે જાતે લખવાના છે. તો આમાં સફરજન આપેલું છે, તો ચિત્ર જોઈને તમે કહી શકો કે આ સફરજન છે. આઈસ્ક્રીમ આપેલી છે, દ્રાક્ષ છે, અનાનસ છે, જામફળ છે, તરબૂચ છે, તો આ બધા ફ્રૂટને તમે ઓળખો જ છો. તો બધા ફ્રૂટ છે એના નામ તમારે લખવાના છે, અને આ જ રીતે આપણે જે પાઠની અંદર સમજાવ્યું એવી રીતે તમારે બધો સ્વાદ છે એ આપણે જમવામાં લેવાનો છે. તો વિદ્યાર્થી મિત્ર આજે આપણે આ ભાગ પૂરો કરીએ
તે પહેલાં તમારું હોમવર્ક જોઈ લઈએ કે હોમવર્કની અંદર તમારે શું લખવાનું છે. તો કે પેજ નંબર 27 ઉપર જે ચિત્ર આપેલું છે એની અંદર જે ભાગ દર્શાવવાના છે એ ભાગ તમારે દર્શાવવાના છે. અને આપણે આ વાત કરી કે સાન્યા વિશેની, તો સાન્યા વિશેની જે વાર્તા છે એ તમારે એક વખત સારા અક્ષરે બુકમાં લખવાની છે અને ગ્લુકોઝ શું છે એ સમજવાનું છે. આભાર.